નમસ્કાર મિત્રો, જંગલી જડીબુટ્ટીઓના પરિચયમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે જે વનસ્પતિનો હું તમને પરિચય આપવાનો છું તે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં જોવાય મળે છે અને એની ઘણી જાતો જોવા મળે છે. એમાંથી હું તમને આજે 3 મુખ્ય જાતોનો પરિચય કરાવવાનો છું. આ ત્રણેય જાતો એવી છે કે જે ગુજરાતમાં ઘણી જગ્યાએ જોવા મળે છે અને એના ઉપયોગ છે ને મિત્રો બહુ અગત્યના છે. વિડીયો અંત સુધી જોજો. કેવા ઉપયોગ છે કે જો કોઈને સાંધાના દુખાવા હોય, બરાબર, સાંધાના સોજા ચડી જતા હોય, કૂતરું કરડ્યું હોય, સતત ઉધરસ ચાલુ જ રહેતી હોય, છોકરાઓને ઘાટી પડી હોય, માથામાં લૂ લાગી ગઈ હોય, આવા તો અનેક, બરાબર, બીજા ઘણા બધા દુઃખો ઉપર આ 3 જાતિઓ કામ કરે છે. બરાબર, આ ત્રણેય જાતિનો નામ, પરિચય આજે હું તમને જણાવવાનો છું. વિડીયો અંત સુધી જોજો, ખૂબ મજા આવશે. ત્રણેય જાતિઓનો પરિચય મેળવી લેશો એટલે તમને ઘણું નવું જાણવા મળશે. બરાબર, તો સૌપ્રથમ આપણે નામથી શરૂઆત કરીએ. તો પહેલી જે જાત આવે છે ને એ છે ઊભો સમેરવો. બરાબર, એને ગુજરાતમાં ઘોડા સમેરવો તરીકે પણ ઓળખવામાં આવે છે. બરાબર, જે તમને અત્યારે વિડીયોમાં દેખાય છે એ જ જાત છે. બરાબર, અને એનું લેટિન નામ છે ને મિત્રો એલિસિકાર્પસ લોંગીફોલિયસ. આના નામનો પરિચય હતો. હવે બીજી જાત, બરાબર, ખાસ અગત્યની છે, જે 10 મૂળ હોય છે. બરાબર, 10 મૂળનો ક્વાત, 10 મૂળની જે આવે છે એમાંથી એક આ છે. એનું નામ છે પીળો સમેરવો. બરાબર, જેને ગુજરાતીમાં અને હિન્દીમાં અમુક જગ્યાએ પીઠવણના નામથી પણ ઓળખવામાં આવે છે, અમુક જગ્યાએ શંકર જટા નામથી પણ ઓળખવામાં આવે છે. બરાબર, આના નામ છે. અને હા, આ પીળો સમેરવો છે ને એને સંસ્કૃતમાં મિત્રો ચિત્રપર્ણી પણ કહેવાય છે. બરાબર, આ ખૂબ જાણીતી વનસ્પતિ છે, ઘણા બધા નામ પણ છે એના, અને લેટિન નામ છે યુરેરિયા પિક્ટા. આ પીઠવણનું લેટિન નામ છે. હવે મિત્રો આપણે એની ત્રીજી જાત જોવાની છે, અને ત્રીજી જાત છે એને ગુજરાતીમાં મિત્રો બેઠો સમેરવો પણ કહેવાય છે, અને અમુક જગ્યાએ એને બેઠી સમેરવી એવા નામથી પણ ઓળખવામાં આવે છે. અને એનું લેટિન નામ છે, જે તમને વિડીયોમાં દેખાય છે એ જ જાત છે. બરાબર, એલિસિકાર્પસ વેજિનાલિસ. બરાબર, આના લેટિન નામ છે. આ બેઠી સમેરવીનું લેટિન નામ છે. આ ત્રણેય જાતિઓ જે તમને બતાવી, બરાબર, એ ત્રણેય જાતિનો મહત્ત્વના ઉપયોગ શું છે એ આજે આપણે જોવાના છે. અને હા મિત્રો, તમારા વિસ્તારમાં આ વનસ્પતિ જે નામથી ઓળખાતી હોય ને અલગ અલગ નામથી, ખાસ કોમેન્ટ કરજો એટલે લોકોને ખ્યાલ આવે કે કયા વિસ્તારમાં કેવું નામ હોય છે. આભાર. હવે આપણે થોડીક ઓળખાણ, બરાબર, કે આને કેવી રીતે તમે ઓળખી શકો એની થોડીક જ ઓળખાણ, પછી એના ઉપયોગ ઉપર હું જઈ રહ્યો છું. તો ઘોડા સમેરવો જે છે, ઊભો સમેરવો છે ને, એ 1 થી 3 ફૂટ જેટલો ઊંચો થાય છે. બરાબર, અને એના પાન હોય ને મિત્રો એ અલ્ટરનેટ હોય છે. રેડી, અને આ ઘોડા છે ને આને બહુ ખાય છે. આખું ખડ નાખ્યું ને એમાં ઘોડાને વીણીને ખાઈ જાય. એના ઉપરથી આનું નામ ઘોડા સમેરવો એવું પડ્યું છે. બરાબર, હવે બીજી જાત પીઠવણ, જે પીળો સમેરવો કહેવાય છે, એની ઊંચાઈ છે ને 2 થી 4 ફૂટ હોય છે. અને એની તો ખાસ, એ તમે જોતા જ ઓળખી જાવ ને, એના પાનની વચ્ચે છે ને પીળાશ લેતા ભૂરા કે ધોળા રંગના પટ્ટા હોય છે, અને એના પાન જાણે ચિત્ર કર્યું હોય ને એવા પાન દેખાય છે. બરાબર, એટલે તમે એને તાત્કાલિક ઓળખી જશો. ત્રીજી જાત છે બેઠો સમેરવો, જે જમીન ઉપર પથરાયેલી હોય છે, અને એના પાન છે ને એ લંબ ગોળાકાર આકારના હોય છે, જે તમને વિડીયોમાં પણ દેખાય છે. આ વસ્તુ છે એના સામાન્ય ઓળખાણની, કે તમે આને સામાન્ય રીતે કેવી રીતે ઓળખી શકો. હવે છે ને સૌથી અગત્યની બાબત છે આના ઉપયોગ બહુ સરસ મજાના છે, એટલે ખાસ ધ્યાનથી સાંભળજો. એ પહેલાં હું તમને એક વિનંતી કરું છું, બરાબર, કે જો અમારી મહેનત સારી લાગે ને તો એક લાઈક જરૂર કરજો. અને ખાસ વિડીયોમાં નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય અમારી ચેનલમાં, તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમે અલગ અલગ 100 પ્રકારની વનસ્પતિનો પરિચય આપી પણ દીધો છે ને હજી પણ આવા વનસ્પતિના પરિચય તમને જરૂર આપશું. આભાર. હવે આવે છે આપણે ઉપયોગ, ખાસ ઉપયોગ. બરાબર, હવે પહેલો ઉપયોગ છે ને ઊભા સમેરવો, એટલે કે ઘોડા સમેરવાનો પહેલો ઉપયોગ હું તમને કહું છું કે જો કોઈને સાંધાના દુખાવા રહેતા હોય અથવા સાંધાના સોજા સડી જતા હોય, બરાબર, તો એણે શું કરવાનું છે, ઊભો સમેરવો લઈ લેવાનો, એના મૂળ લઈ લેવાના. ઊભા સમેરવાના મૂળ લઈ એને વાટી, બરાબર, પાણી સાથે ને ઘસી, અને એ જે લેપ બને છે ને એને તમારે એ સોજા ઉપર ચોપડો, એકદમ સુંદર રિઝલ્ટ મળશે મિત્રો. બરાબર, હવે આવે છે બીજો ઉપયોગ. બીજો ઉપયોગ છે ને પીળા સમેરવાનો છે, જેને પીઠવણ કહેવાય છે. એનો ઉપયોગ હું કહું છું. કોઈને કૂતરું કરડ્યું હોય ને, કૂતરું, તો શું કરવાનું, જો પીળા સમેરવાના મૂળ લઈ લેવાના, એને પણ પાણીમાં ઘસી લેપ જેવું બનાવે. જ્યાં તમને કૂતરું કર્યું છે ને ત્યાં તમારે એ લેપ
બરાબર. પીળા સમેરવાનો લેપ ત્યાં લગાડવાનો છે એટલે તમને ઝેર સૌથી ઓછું સડશે. બરાબર. આ આની ખાસ ઓળખાણ છે, ખાસ એનો ઉપયોગ છે. બરાબર. બીજો ઉપયોગ છે પીળા સમેરવાનો જ બીજો ઉપયોગ કહું છું. છોકરાઓને ઘાટી પડી હોય ને, ઘાટી, બરાબર, અને સતત રેડા જ રાખતું એવું બને, બરાબર, ગામડામાં ખબર જ હોય ઘાટી કોને કહેવાય. તો આનું એક બીજ લઈ લેવાનું, પીળા સમેરવાનું એક બીજ લઈ એને દૂધ સાથે વાટી નાખવાનું, માતાના દૂધ સાથે વાટી નાખવાનું અથવા ગાયના દૂધ સાથે વાટી નાખવાનું. પછી જો એ બાળકને પાવામાં આવે તો જેને ઘાટી પીડી હોય ને એના ઉપર ખૂબ સારું રિઝલ્ટ મળે છે. હવે આવે છે સૌથી અગત્યનો ઉપયોગ ઉધરસ ઉપર. મિત્રો, પીળા સમેરવાનું કામ અદ્ભુત છે. એમાં પીળા સમેરવો કુદરત એટલા માટે બનાવ્યો એવું જ લાગે છે કે એને છે ને સંપૂર્ણ બાળી નાખવાનો, આખો છોડ ઉપાડી મૂળ સાથેનો નાના નાના કટકા કરી લેવાના. એક કુલડી જેવું હોય માટીનું વાસણ, એમાં એ બધા કટકા નાખી દેવાના, માથે ઢાંકી દેવાનું, પછી અગ્નિમાં એને મૂકી દેવાનું. એટલે ધીરે ધીરે અંદર બળીની રાખ થઈ જાય, એને ભસ્મ બનાવી કહેવાય. એ ભસ્મ તમારે લેવાની છે અડધી ચમચી, અને મધ સાથે લઈ અને એને ચાટવાની છે ઉધરસ ઉપર. બરાબર. ખૂબ સારું રિઝલ્ટ મળશે મિત્રો. આ અદ્ભુત એનો પ્રયોગ છે. અને હા મિત્રો, જો તમારા બાળકને બુદ્ધિમાન બનાવવું હોય ને, એકદમ બુદ્ધિશાળી, બ્રાહ્મી નામની વનસ્પતિ આવે છે. એ વનસ્પતિનો ઉપયોગ, એની ઓળખાણ કરાવતો એક સંપૂર્ણ વિડીયો મેં ઉપર આઈ બટન ઉપર આપ્યો છે. તમે જોજો, ખાસ જોજો મિત્રો, આ એકવાર પ્લીઝ. બરાબર. કેમ કે અદ્ભુત એનું કામ છે. બરાબર. અને હવે આવે છે હજી એક ઉપયોગ કહું છું, એ છે બેઠી સમેરવીનો ઉપયોગ. બરાબર. આપણી ત્રીજી જાત હતી ને, એનો પણ હું તમને એક ઉપયોગ કહું છું, બેઠી સમેરવી, બેઠી સમેરવો જેને કહેવાય છે. એનો પણ એક સરસ ઉપયોગ છે. જો તમે ઉનાળામાં ઘણાના માથામાં અતિશય ગરમીનું પ્રમાણ રહેતું હોય, એના લીધે એને માથું દુખા રાખે, નીંદર ના આવે, આવો પ્રશ્ન થતો હોય, બરાબર, તો માથામાં જેને અતિ ગરમી હોય ને એને શું કરવાનું, આ બેઠી સમેરવીના પાન લઈ લેવાના, એમાં થોડુંક પાણી નાખી એને એકદમ વાટી નાખવાનું છે, ચટણી જેવું બનાવી નાખવાનું. બરાબર. પછી આપણે કેમ મહેંદી લગાવીએ એમ તમારે માથામાં એને ઘસી ઘસીને લગાડી દેવાની છે. તમે મિત્રો આ પ્રયોગ કરજો, જેને પણ ગરમી હશે ને એને અદ્ભુત રિઝલ્ટ મળે છે. બરાબર. ઘણા લોકોએ આનો પ્રયોગ કરી ચૂક્યા છે. મિત્રો, એક હજી પ્રયોગ કહું છું તમને. કોઈને ભગંદર હોય અને ભગંદરમાં કોઈને રૂજ ન આવતી હોય ને તો શું કરવાનું ખબર? આ પીળો સમેરવો છે ને, પીળો, બરાબર, પીઠવણ જેને કહેવાય, એના બી લઈ એને ભૂકો કરી નાખવાનો. એ જે ભૂકો હોય ને એને એકદમ બારીક છારી લેવાનો છે કાપડથી. બરાબર. છારી અને પછી જે ભગંદરનું જ્યાં તમને રૂજ ન આવતી હોય એ જગ્યાએ તમારે એ ભૂકો છાંટવામાં આવે ને તો તાત્કાલિક રૂજ આવી જાય છે આ પીઠવણના બીના ભૂકાથી. એ ખૂબ અગત્યનો એનો ઉપયોગ છે. એટલે આ હતા આપણી 3 જાતો, બેઠી સમેરવી, ઊભી સમેરવી અને પીળો સમેરવો. આ 3 જાતો, બીજા પણ ઘણી જાતો આવે છે પણ એટલા બધા એના ખાસ ઉપયોગ છે નહીં. આના 3 જાતો, 3 ઉપયોગ અમે દેવાનો પ્રયત્ન કર્યો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, આગળ મિત્રોને મોકલજો, જેથી આપણું આયુર્વેદ સમૃદ્ધ થાય અને લોકો કાંઈ નહીં તો વનસ્પતિ ઓળખે નહીં, એ જ અગત્યનું છે. બરાબર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ મિત્રો.